ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. દિવાળી આવી રહી છે એટલે તમે બધા ચિંતામાં હશો કે નવા નાસ્તા શું બનાવવા, અને નાસ્તો તો અચૂક નવો જોઈતો જ હોય છે. તો હું તમારા માટે આજે એક નવો જ નાસ્તો એટલે કે પિઝા સ્ટિક લઈને આવી રહી છું, જે નાના મોટા સૌ કોઈ ખાઈ શકે છે. તો ચાલો આજે આપણે બનાવીએ પિઝા સ્ટિક્સ. ફ્રેન્ડ્સ, આ પહેલાં આપે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. પિઝા સ્ટિક્સ બનાવવા માટે આપણે 1 કપ ઘઉંનો લોટ લીધો છે. તેની સામે મેં તેટલો જ મેંદો લીધો છે. તમે બંનેમાંથી કોઈ પણ એક લોટ લઈને પણ આ સ્ટિક્સ બનાવી શકો છો. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તેના માટે એક પેનમાં બટર લીધું છે અને તેની સામે તેટલું જ તેલ પણ નાખ્યું છે. બટર એકલું બળી ન જાય તેટલા માટે તેલ જરૂરી છે. એટલે કે 2 કપ લોટની સામે મેં 1 ચમચી બટર લીધું છે અને તેટલું જ તેલ એડ કર્યું છે. હવે આ બટર થોડુંક મેલ્ટ થાય અને ગરમ થાય તેલ એટલે તેમાં ઝીણું ચોપ કરેલું લસણ નાખવાનું છે. લસણનું પ્રમાણ ઘણું વધારે નથી રાખવાનું. હવે આ લસણને આપણે થોડીક વાર સાતળવાનું છે, એટલે કે લસણની કચાશ દૂર થઈ જાય. ત્યારબાદ તેમાં હવે આપણે 1 મોટી ચમચી ઓરેગાનો એડ કરશું. ઓરેગાનો નાખ્યા પછી તેટલું જ ચીલી ફ્લેક્સ પણ એડ કરશું. હવે જે લસણ અને બટરનું મિશ્રણ છે તે આપણે લોટમાં એડ કરી દઈશું અને એ લોટમાં આપણે એડ કર્યા પછી હવે તેમાં આપણે બીજા મસાલા એડ કરશું. તેમાં આપણે ચપટી હળદર નાખશું. હળદર નાખ્યા બાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું અને મીઠું નાખ્યા પછી જો તમે તીખું ખાઈ શકતા હોય તો મરી નાખવાના, નહીતર મરી અને ચીલી ફ્લેક્સનું પ્રમાણ થોડું ઓછું કરી દેવું. હવે આ બધું નાખ્યા પછી હવે તેને બરાબર મિક્સ કરી દેવું અને મિક્સ કરવામાં હળવા હાથે અને બરાબર મિક્સ થાય એટલે કે લસણ અને ચીલી ફ્લેક્સ એ દરેક લોટમાં કણે કણમાં આવી જાય તે રીતે મિક્સ કરવું. હવે આ મિક્સ થઈ જાય ત્યારબાદ તેને પાણીથી સાધારણ કઠણ લોટ બાંધવો. આપણે આ રીતે સાધારણ કઠણ લોટ બાંધવાનો છે અને લોટ બંધાઈ જાય પછી તેને ઢાંકીને 5 થી 7 મિનિટ રહેવા દેવાનો અને પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. હવે આપણે લોટમાંથી આવો સાધારણ જાડો લૂવો કરવાનો છે અને તેને સરખો ગોળ કરી લઈશું એટલે આપણને વણવામાં તકલીફ ન પડે. આમ તો સાધારણ કઠણ લોટ હોય એટલે ફાટશે નહીં. હવે આપણે આ લુવામાંથી જાડો રોટલો વણવાનો છે. તમે જોઈ શકો છો કે આટલી એની થિકનેસ રાખવાની છે અને હવે આ રોટલો વણાઈ જાય ત્યારબાદ તેને પહેલે ફોક વડે પ્રીક કરી દેવાનું છે અને આખો રટલામાં આવી રીતે પ્રીક કર્યા પછી હવે તેને આપણે કટ કરશું. તેને આપણે ફિંગર ચિપ્સ બનાવવાની છે એટલે આવી રીતે ઊભી પટ્ટી કટ કરશું. ઊભી પટ્ટી કટ કર્યા પછી હવે તેને આપણે તળવાનું છે. તમે જોઈ શકો છો કે આપણી પટ્ટી આવી રીતે થોડી જાડી અને ફિંગર શેપમાં કટ કરી છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક થોડું પહેલાં નાખીને જોઈ લઉં અને આવી રીતે ઉપર આવી જાય એટલે સમજવું કે આપણું તેલ ગરમ છે. હવે આપણે બધી ચિપ્સ તેમાં નાખી દઈશું અને નાખતા ટાઈમે તેલ થોડું ગરમ રાખવું અને ત્યારબાદ ગેસ થોડો ધીરો કરી દેવો. હવે ધીરા તાપે આપણે તેને તળવાનું છે અને નાખ્યા પછી તરત જ તેને હલાવવાની નથી. થોડી આવી રીતે ઉપર આવી જાય પછી જ તેને હલાવશો તો વધારે સારું રહેશે, નહીતર કદાચ થોડીક ભાંગી જશે. તમે જોઈ શકો છો કે આપણી બધી ઉપર આવી ગઈ છે અને તેને આપણે આવી રીતે થોડીક હલાવી દઈશું. હવે તમે જુઓ છો કે આપણી ચિપ્સ બધી એકદમ સરસ તળાઈને ગોલ્ડન થઈ ગઈ છે અને આવી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે તેને હવે એક ડીશમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, જોયું ને કેવી ક્રિસ્પી સ્ટિક્સ તૈયાર થઈ છે. તમે પણ આ દિવાળીએ આ પિઝા સ્ટિક ઘરે જરૂરથી બનાવી લેજો અને મને તેના વ્યૂ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મળીએ આવી જ અવનવી રેસીપી લઈને આવી રહી છું. ત્યાં સુધી બાય બાય.